नमस्कार मित्रों, अपने SIBA सेमिस्टर 3 पेपर 3 रघुवंश सी 303 में अत्यार सुधी 18 श्लोक જોઈ ગયા છીએ અને હવે આપણે 19મા શ્લોક પર આવીએ છીએ। શ્લોક નંબર 19 એની આજે આપણે ચર્ચા કરવાની છે, પરંતુ એની આગળ થોડુંક 18મા શ્લોકનો વિષયવસ્તુને આપણે પુનઃ દોરાઈ અને શ્લોક 19 પર આવી જઈએ। તો આપણે છેલ્લે જોયું હતું કે સીતા પરિત્યાગ સર્ગમાં રામે અયોધ્યામાં એમને સાથે કેટલાક એમના રાજ્યાભિષેકમાં સહભાગી થવા માટે વાનર સુગ્રીવ વિભીષણ એક રાક્ષસરાજ વિભીષણનું રાક્ષસરાજનું સૈન્ય સુગ્રીવનું વાનર સૈન્ય અને એના સિવાય કેટલાક દિવ્ય મુનિઓ કલ્કે છે ઉલ્લેખ કર્યો છે કે મુનિઓ નહીં દિવ્ય મુનિઓ દિવ્ય મુનિઓ પણ આવ્યા હતા પણ દિવ્ય મુનિઓ કયા કયા તો એમાં કાલિદાસ સુધી કરે છે અગસ્ત્ય વગેરે આ બધા દિવ્ય મુનિઓ હતા તો એ દિવ્ય મુનિઓ રામના રાજ્યાભિષેક સુધી ત્યાં રામના રાજ્યાભિષેકના આનંદ ઉત્સવમાં સહભાગી થઈ અને અયોધ્યા નગરીમાં રોકાય છે અને આપણે અગાઉ જોયું કે રામે એમના માટે રહેવા માટેની એમના નિવાસ માટેની યોગ્ય વ્યવસ્થા કરી હતી અને એ વ્યવસ્થા બધા માટે એવી કરી હતી રાક્ષસો માટે વાનરો માટે દિવ્ય મુનિઓ માટે એવી અદ્ભુત વ્યવસ્થા કરી હતી કે એ વ્યવસ્થાથી અદ્ભુત સુખ પામ્યા અને એ વ્યવસ્થાથી એમને આશ્ચર્ય પણ થયું કે આ તો આપણે સંકલ્પો માત્રથી કરી શકીએ છીએ આવી અદ્ભુત વ્યવસ્થા રામે કૃત્રિમ રીતે સાદગીપૂર્ણ રીતે પણ આવી અદ્ભુત વ્યવસ્થા કરી છે એમ એ નવાઈ પામ્યા હતા। એ કાલિદાસે આગળના શ્લોકમાં ચર્ચા કરી કાલિદાસના શ્લોકને આપણે સમજવાનો પ્રયત્ન કર્યો રઘુવંશમમાં કાલિદાસ શું કહેવા માગે છે એ શ્લોક આપણે જોયો ત્યારબાદ હવે શ્લોક 19 જોવાનો છે પણ શ્લોક 19 ની ઉપર આપણે જે 18મા નંબરનો શ્લોક હતો એમાં આપણે છેલ્લે ચર્ચા કરી હતી કે આ બધા જે દિવ્ય ઋષિઓ આવ્યા હતા રામ રાજા બનીને રાજ સિંહાસનની ધુરા સંભાળે છે સિંહાસન ઉપર આરૂઢ થાય છે એ સમયે સુગ્રીવ વિભીષણ એમનું સૈન્ય આ બધા એમનું આતિથ્ય સત્કાર રામ એમના માટે એમનું આતિથ્ય સત્કાર સ્વયં સીતાના હાથેથી કર્યો હતો। સુગ્રીવ વિભીષણ તપસ્વી મુનિ એમનું એ પણ એક ભારતીય આદર્શ આતિથ્ય પરંપરા શું છે એનું કાલિદાસ અહીંયા પ્રતિબિંબ પાડે છે કે આવેલ અતિથિનું સ્વાગત કેવી રીતે કરવું તો એના માટે રામ સ્વયં સીતાના હાથેથી સુગ્રીવ વિભીષણ અને તપસ્વી મુનિઓનું સ્વાગત કરાવે છે અને સ્વાગત કર્યા બાદ ત્યાં આ બધાના રહેવા માટેની આવાસ નિવાસની ભોજનની એકદમ ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવે છે એમનું પૂજન પણ સીતાના હાથે કરવામાં આવે છે એ આપણે જોયું અને ત્યારબાદ કાલિદાસ કહે છે કે રામે જ્યારે રાજ્ય સિંહાસન અથવા તો સિંહાસન પર આરૂઢ થયા છે ધુરા સંભાળી છે અને ત્યારે જે દિવ્ય મુનિઓ રામને અભિનંદન આપવા માટે આવ્યા હતા એ દિવ્ય મુનિઓ જેવા કે અગસ્ત્ય વગેરે ઘણા બધા આવ્યા હતા તો એમણે રાવણના જન્મથી લઈને એણે જે પરાક્રમો કરેલા છે અને એણે જે કેટલાક અમાનુષિક કૃત્યો પણ કેટલાક એવા અત્યાચાર વગેરે જે કરેલા છે એના કાર્યો અંગે અગસ્ત્ય મુનિ એનું પૂર્વ વૃત્તાંત જે ભૂતકાળમાં એણે શું શું કર્યું છે એ સમગ્ર વૃત્તાંત રામ સુગ્રીવ વિભીષણ બધાને કહી સંભળાવે છે અને એ રીતે આપણે આગળના શ્લોકમાં જોયું હતું કે અગસ્ત્ય વગેરે જે દિવ્ય મુનિઓ હતા એ પોતાના દિવ્ય પ્રભાવક બળથી રાવણના જન્મથી લઈને એણે જે જે કાર્ય કર્યા છે એનો અહેવાલ એનો વૃત્તાંત રામ સમક્ષ રજૂ કરે છે અને છેલ્લે જણાવે છે કે એનો પૃથ્વી પર એટલો ત્રાસ વધી ગયો હતો કે એનો મૃત્યુ અથવા તો એનો વિનાશ અવશ્ય ભાવી હતો અને એ રાવણનો વિનાશ કરીને એ શત્રુને પરાજિત કરીને તમે એકદમ ઉત્તમ કાર્ય કર્યું છે એમ અભિનંદન આપે છે અને એ શ્લોક આપણે આગળના શ્લોકમાં આપણે જોયું અને હવે કાલિદાસ એમ કહે છે કે જે અતિથિઓ અહીં અયોધ્યા નગરીમાં રોકાયા હતા સુગ્રીવ વિભીષણ અગસ્ત્ય વગેરે હવે જવાની તૈયારી કરી રહ્યા છે વિદાય લઈ રહ્યા છે તો એમનું ચિત્ર આ શ્લોકમાં ઉપસાવ્યું છે અને આપણે એ ચિત્ર જોવાનું છે પરંતુ એમાં એક અગત્ય મુનિની વાત આગળના શ્લોકમાં આવી હતી કે આવા દિવ્ય મુનિઓએ રાવણનું વૃત્તાંત રામને સંભળાવ્યું તો અગસ્ત્ય મુનિ એ સમયે રામાયણમાં વાલ્મીકિએ રામાયણમાં
અરણ્યકાંડનો ઉલ્લેખ કર્યો છે, અરણ્યકાંડનો 12મો અધ્યાય અને એમાં 12મો અધ્યાય બાળકાંડ અયોધ્યાકાંડ અરણ્યકાંડ કિષ્કિંધાકાંડ યુદ્ધકાંડ સુંદરકાંડ વગેરે કરીને જે 7 કાંડો છે એ 7 કાંડો પૈકી અરણ્યકાંડ બાળકાંડ અયોધ્યાકાંડ ત્યારબાદ અરણ્યકાંડ અરણ્યકાંડના 12મા નંબરના અધ્યાયમાં આ બાબતની ચર્ચા કરી છે. જે કાંડ છે એનો 12મો જે સર્ગ છે એ 12મા નંબરનો જે સર્ગ છે એ સર્ગમાં અગસ્ત્ય ઋષિ વિશે વાલ્મીકિ વર્ણવી રહ્યા છે કે અગસ્ત્ય ઋષિ દક્ષિણ ભારતમાં પોતાનો ગુરુકુળ આશ્રમ સ્થાપીને રહેતા હતા ને એ અગસ્ત્ય ઋષિ વિશે જાણવા જેવી બીજી બાબત એ છે કે અત્યારે મુંબઈ નાસિક જે જગ્યા છે નાસિક થી 40 માઇલ દૂર એક અગસ્ત્યપુર નામનું ગામડું આવેલું છે. જો કે રામાયણ વાલ્મીકિ અરણ્યકાંડના 12મા સર્ગમાં એના વિશે વિસ્તારથી ઉલ્લેખ કર્યો છે, સર્ગ નંબર 12. અને આ જે અગસ્ત્ય ઋષિનો આશ્રમ અત્યારે ક્યાં હતો એ પ્રમાણ જોઈએ તો મુંબઈના નાસિકના નાસિકથી 40 માઇલ દૂર એક અગસ્ત્યપુર નામનું ગામડું આવેલું છે, અત્યારે પણ આ જ નામથી ઓળખાય છે. ત્યાં આગળ અગસ્ત્ય ઋષિનો આશ્રમ આવેલો હતો અને એવું રામાયણમાં કહેવાય છે, ઉલ્લેખ પ્રાપ્ત છે કે અગસ્ત્ય ઋષિએ દક્ષિણ ભારતમાં પોતાનું ગુરુકુળ બાંધ્યું, ગુરુકુળ બાંધીને રહેવા લાગ્યા. એના પહેલા એ દક્ષિણ ભાગ રાક્ષસોના ત્રાસથી ત્રાહિમામ હતો. ત્યાં કોઈને પશુ પક્ષી પ્રાણીઓ મનુષ્યને સુરક્ષિતતા નહોતી, પરંતુ અગસ્ત્ય ઋષિએ આશ્રમ બાંધ્યો અને દરેકને સાંત્વના મળી, રક્ષણ મળ્યું. અને ત્યાં જે નિશાચરો ક્રૂર કર્મ કરનારા નિશાચરો રાક્ષસો હતા એમનો ત્રાસ ત્યાં શાંત થઈ ગયો, એમની ત્રાહિત વૃત્તિઓ ત્યાં બંધ થઈ ગઈ, એમના અમાનુષી કાર્ય ત્યાં બંધ થઈ ગયા અને એ રાક્ષસોનો અત્યાચાર ત્યાં બંધ થયો. આ રીતે અગસ્ત્ય ઋષિએ સમગ્ર દક્ષિણ ભારતને અથવા તો દક્ષિણ દિશાને એ સમયે દક્ષિણ દિશાની સુરક્ષા પૂરી પાડવાનું કાર્ય કર્યું હતું. તો આવા અગસ્ત્ય ઋષિના ઓથાર તળે જ્યારે વાલ્મીકિ રામાયણનો રામ અગસ્ત્ય ઋષિના ગુરુકુળમાં પ્રવેશ કરે છે વનવાસ દરમિયાન એનું પણ ચિંતા ખૂબ જ સરસ રીતે પ્રાપ્ત થાય છે. પણ આવા અગસ્ત્ય ઋષિનો જે ગુરુકુળ હતો એને શ્રમ વિનાશક તરીકે પણ રામાયણમાં ઓળખવામાં આવેલું છે, શ્રમ વિનાશક. એટલે કે કોઈ થાક્યો મનુષ્ય આ ઋષિના ગુરુકુળમાં પ્રવેશ કરતો ત્યારે એનો થાક દૂર થઈ જતો, એટલે એના કારણે એને શ્રમ વિનાશક નામથી પણ ઓળખવામાં આવેલો છે. અને આ ઋષિના આશ્રમ અને તેની આજુબાજુના પ્રદેશમાં કોઈ હિંસક પ્રવૃત્તિઓ થતી નહોતી, નિશાચરો કંઈ અપકૃત્ય કરી શકતા નહોતા. અને એના માટે કહેવાય છે કે રાવણ એના મારીચ અને સુબાહુ ને ત્યાં નિયુક્ત કરેલા હતા. અહીંને વિશ્વામિત્રના આશ્રમની પણ જોકે દેખરેખ રાખતા હતા, આશ્રમમાં જે પ્રવૃત્તિઓ થઈ રહી હતી એની દેખરેખ રાખતા હતા, પણ આશ્રમમાં કંઈ અડપલા કરી શકતા નહોતા, એમને ઋષિને કદનકદ કરી શકતા નહોતા. કારણ કે ઋષિનું પ્રભાવક તેજ એટલું હતું અને આ ઋષિ કહેવાય છે રામાયણમાં કે એક પર્વતને પણ બધો રોક્યો હતો અને એના માટે અગ પર્વતને જેને જેનામાં રોકવાની ક્ષમતા છે એવા અગસ્ત્ય ઋષિ. અને આ ઋષિના ગુરુકુળમાં જ્યારે વાલ્મીકિ રામાયણમાં રામ પ્રવેશ કરે છે ત્યારે આ ઋષિએ પોતાના ગુરુકુળમાં જુદા જુદા વિષયના વિદ્યાર્થીઓ માટે જે વિદ્યાર્થી જે વિષયનું અધ્યયન કરે એ દરેક વિષયને દેવોના નામ પરથી, જેમ કે બ્રહ્મ વિદ્યા, અગ્નિ વિદ્યા વિભાગ, એમ જુદા જુદા દેવોના નામ પરથી વિભાગો આપેલા હતા અને એ વિભાગોમાં એ પ્રકારનું જ્ઞાન અપાતું.
एक विभाग एवं तो ज्यादा सामवेदना मंत्र ज्ञान अपात तो एक विभाग एवं तो ज्यादा यज्ञ विधान मंत्र ज्ञान अपात तो एक विभाग एवं तो ज्यादा आयुर्वेद शिक्षण शिष्य मेलता था। आम अगस्त्य ऋषि आश्रम में हजारों की संख्या में शिष्य निवास करता था અને શિક્ષણ મેળવતા હતા। આવા શિષ્યોના ભોજન નિવાસની આપણે અગાઉ પણ ચર્ચા કરી છે, બધી જ વ્યવસ્થા રહેવાની ભોજનની એમની શિક્ષણની બધી જ નિઃશુલ્ક વ્યવસ્થા આવા ઋષિઓ કરતા હતા। તો આવા દિવ્ય ઋષિ વિશે કાલિદાસ વર્ણવી રહ્યા છે કે આવા દિવ્ય ઋષિઓએ રાવણ વિશેનું વૃતાંત રામને સંભળાવ્યું અને ત્યારબાદ હવે આ દિવ્ય ઋષિઓ 15 જેટલા દિવસ રામની सेवा मानता अयोध्या नगरी में रहे छे, निवास करे छे अने पछी विदाय ले छे अने ए विदाय लीधा पछी सुग्रीव विभीषण ने एमनु सैन्य विदाय ले छे। ए बधु अहींया कालिदास वर्णवी रह्या छे। तो हवे पछीनो श्लोक छे एमां आ बधा अतिथिओ ते आतिथ्य सत्कार माणीने प्रसन्न थईने केवी रीतनी विदाय ले छे ए छे। तो आपणे हवे जोईए श्लोक नंबर 19। तपोधमेषु सुखाद शू कहे कालिदास तो ये सुखाद विज्ञान गतार्धमासन केव सुंदर वर्णन अहियां पर कालिदास करे छे। त्यार बाद कहे छे सीता स्वहस्त हस्तो पहिरता अग्र पूजा रक्ष कपिंद्रान रक्ष कपिंद्रान पची कहे छे विश्वसर्ज राम श्लोक शू कहवा मांगे तो अपने श्लोक नो अन्वय जो श्लोक नो अन्वय कई आ प्रमाण जो श्लोक ने अपने अन्वय रीते सरल रीते समझा जैसे तो श्लोक नो अन्वय एकदम सरल है। तो प्रथम आशे तपो धमेषु त्यारबाद प्रतिपयातेषु एना पछी सुखाद अर्धमासान अथवा तो लेवो तो भेगो लई शकाय विज्ञान अविज्ञान गतान अर्धमासान ત્યારબાદ શું કહે છે કે સીતા સ્વહસ્તુ સીતા સ્વહસ્તુ પહેરતા ત્યાર પછી કહે છે અગ્ર પૂજા અને પછી કહે છે રક્ષ કપિંદ્રાન રક્ષ કપિંદ્રાન વિશ્વસર્જ રામ વિશ્વસર્જ કહે છે કે રામ
प्रमाणे अपना श्लोक नो अन्वय छे। હવે શ્લોકને આપણે અનુવાદની રીતે સરળ રીતે સમજવાનો પ્રયત્ન કરીએ કે શું કહેવા માંગે છે। તપો ધનેશુ આ સ્વપ્ન વાસુદત્તમ નાટ્યકાર વાસે પણ આજ પ્રયોગ કરેલો છે તપસ્વીઓ માટે। તપો ધનેશુ એટલે કે જેમનું તપ ધન છે એવા લોકો। હવે તપ કોનું ધન હોય? તપસ્વીઓ। નાટ્યકાર ભાષે સ્વપ્ન વાસુદત્તમના પ્રથમ શ્લોક પ્રથમ અંકમાં કહ્યું છે તપોવનાની નામ અતિ ધિગ્ઘનસ્ય સ્વગેહમ, એટલે કે તપોવન અતિ ધિગ્ઘનું પોતાનું ઘર છે કે જ્યાં તપ કરી શકે છે। અને ત્યારબાદના શ્લોકમાં કાંતિકી પણ ઉલ્લેખ કરાવે છે તીર્થોધિકારી સમીજા કુસુમાની દરબાર શ્રેરમ વનાનું તપોધનાની ત્યાં પણ આજ પર્વતનો ઉલ્લેખ આવે છે। તો તપસ્વીઓનું ધન શું છે? તો નહીં કે એમને ધન માટે કંઈ દ્રવ્યની જરૂર હોય, જંગલમાં વનમાં રહેવું શાંત વનમાં અને તપ દ્વારા પોતાના જ્ઞાનનો વિસ્તાર કરવો એ એમનું મુખ્ય ધન છે। તો એના માટે કાલિદાસ વાલ્મીકિ હોય, કાલિદાસ હોય કે ભાસ હોય, દરેકે એમનું એના માટે વિશેષણ વાપરીને આ પ્રકારે એમનું સંબોધન કર્યું છે। તપો ધનેશુ એટલે કે તપસ્વીઓ, તપ જેનું ધન છે એવા, પણ એવું કોણ એટલે તપસ્વી, તો આપણે ભાષા તો લઈશું તપસ્વીઓ। પ્રતિપયા કેશુ, પ્રતિપયા એટલે કે પાછા ફર્યા ત્યારે, પાછા વળ્યા ત્યારે, પણ પાછા ક્યાં વળ્યા? જ્યાંથી આવ્યા હતા ત્યાં, એટલે કે વનમાંથી અયોધ્યામાં રામને અભિનંદન આપવા માટે આવ્યા હતા। તો હવે તપસ્વી પ્રતિપયા કેશુ, પાછા ફર્યા ત્યારે, તો પાછા વળ્યા ત્યારે એટલે કે ફરીથી વનમાં જવા માટે પાછા ફરે છે ત્યારે। સુખા એટલે કે સુખેથી, અર્ધ માસાન એટલે કે જેમનો અર્ધ એટલે કે અર્ધો, અને માસાન એટલે કે મહિનો ગતા, વીતી ગયાની અને અવિજ્ઞાત, વિજ્ઞાત એટલે ખબર પડવી પરંતુ અવિજ્ઞાત ખબર જ નથી પડી એવા, હસ્તન ભૂતકાળ ખબર જ નથી પડી એવા। પછી કહે છે અને પછી વિચાર્યું છે સીતા સ્વહસ્તો, સીતાએ પોતાના હાથોથી અખેતા અગ્ર પૂજન, હાથોથી અગ્ર પૂજન જેમનું ઉત્તમ પૂજન કરતા કર્યું છે તેવા, પણ તેવા કોણ? રાક્ષસ મુખ્ય રાક્ષસો અને કપિન્દ્ર મુખ્ય, કપિન્દ્ર મુખ્ય વાનરો એટલે કે સુગ્રીવ અને વિભીષણે, વિભીષણને રામ રામે તપસ્વીઓ પ્રતિપયા કેશુ, પાછા ફર્યા ત્યારે, તો તપસ્વીઓ પાછા મળ્યા ત્યારે, તો પાછા ફર્યા ત્યારે, સુખા સુખપૂર્વક અથવા તો સુખેથી, અર્ધ માસાન જેમનો અર્ધ અર્ધો માસાન મહિનો ગતા પસાર થઈ ગયાની અવિજ્ઞાત ખબર જ નથી પડી એમાં, તો કે છે સુખા સુખેથી અર્ધ માસાન જેમનો અર્ધ એટલે અર્ધો માસાન એટલે કે મહિનો ગતાન એટલે કે વીતી ગયાની અથવા તો પસાર થઈ ગયાની અવિજ્ઞાન, વિજ્ઞાન એટલે જાણવું ખબર પડવી અને અવિજ્ઞાન એટલે અજાણ રહેવું ખબર ના પડવી, તો ખબર નથી પડી તેવા। ફરીથી આખી પંક્તિ જોઈ લઈએ તપસ્વીઓ તપોધનેશુ એટલે તપસ્વીઓ પ્રતિપયા કેશુ, તો પાછા ફર્યા ત્યારે, સુખાય સુખેથી અર્ધ માસાન જેમનો અર્ધો મહિનો ગતાન પસાર થઈ ગયાની વિજ્ઞાન ખબર નથી પડી તેવા, અને સીતાએ પોતાના હાથે સ્વહસ્તે પોતાના હાથે
अग्र पूजा न कहता। अग्र पूजा એટલે કે ઉત્તમ પૂજા શ્રેષ્ઠ પૂજા કહેતા કરી છે તેવા રક્ષ રાક્ષસો અને કપિંદ્ર વાનરો રાક્ષસો મુખ્ય રાક્ષસો અને વાનરોને રામ રામે વિષ સર્જ વિદાય આપી નીચેની પંક્તિ થોડી વળી જોઈએ પાછું હજી અનુવાદ સમજાવું છું સી અને કેમ કે ચાલુ છે એટલે આપણે આના પછી લેવું પડશે અને સીતા એટલે સીતાએ સ્વહસ્ત અસ્તુત પોતાના હાથોથી અગ્ર પૂજાના પહેતા અગ્ર એટલે ઉત્તમ શ્રેષ્ઠ અને પૂજા એટલે પૂજા આદર સત્કાર વિધિ આતિથ્ય વિધિ પહેતા કરી છે તો સીતાએ પોતાના હાથોથી જેની અગ્ર એટલે કે ઉત્તમ પૂજા કરી છે તો શ્રેષ્ઠ પૂજા કરી છે તેવા મુખ્ય રાક્ષસો અને વાનરોને રામે વિશેષ એટલે વિદાય આપી તો વળી આપણે અનુવાદને જોઈ લઈએ તપોધનેશુ તપસ્વીઓ પ્રતિપયાતેશુ પાછા હર્યા ત્યારે સુખેતી સુધાર એટલે સુખેતી ગતા અર્ધ સોરી અર્ધ માસન જેનો અર્ધો માસન મહિનો ગતા પસાર થઈ ગયાની અવિજ્ઞાત જેને ખબર નથી પડી તેવા સુખે છે કે તપસ્વીઓ પાછા ફર્યા ત્યારે સુખેથી અથવા તો સુખમાં અર્ધ માસન જેનો અર્ધો મહિનો ગતા પસાર થઈ ગયાની અવિજ્ઞાત ખબર નથી પડી તેવા અને પછી કહે છે અને સીતાએ પોતાના હાથેથી જેમની ઉત્તમ પૂજા કરી છે તેવા રાક્ષસો મુખ્ય રાક્ષસો અને વાનરોને રામે વિદાય આપી અને લાસ્ટ અંતિમ વાત જોઈ લઈએ તપસ્વીઓ પાછા ફર્યા ત્યારે સુખેથી જેમનો અર્ધો મહિનો વીતી ગયાની ખબર નથી પડી તેવા અને સીતાએ પોતાના હાથોથી જેમની ઉત્તમ પૂજા કરી છે તેવા મુખ્ય રાક્ષસો અને વાનરોને રામે વિદાય આપી આ થયું આપણા શ્લોકનું ભાષાંતર અનુવાદ અહીંયા અગાઉ કહેલું છે તપોધના ધનેશ તપસ્વી મુનિઓની વાત કરવામાં આવેલી છે તપસ્વી મુનિઓ પ્રથમ વિદાય લઈ લે છે અને ત્યારબાદ સુગ્રીવ વિભીષણ કેમ કે એમને રાજ્યાભિષેકના અભિનંદન આપવા માટે આવ્યા હતા અયોધ્યાના રાજાના સ્વરૂપમાં એ મહેમાનો અતિથિઓ હવે એક પછી એક વિદાય લઈ રહ્યા છે પણ સૌ પ્રથમ કોને વિદાય લીધી તો તપસ્વીઓ કદાચ આ બાબત કહી રહ્યો છે અને માટે આજે તપસ્વીઓ માટે શબ્દ વપરાયો આગળ દિવ્ય મુનિઓ શબ્દ વપરાયો તો એના માટે અગસ્ત્ય મુનિ ભાર્ગવ આમ તો ઘણા બધા ગુરુકુળોને વાલ્મીકી રામાયણમાં ઉલ્લેખ કર્યો છે પરંતુ એમાં અગસ્ત્ય રામને પેલું રાવણ વિશેનો વૃતાંત સંભળાવ્યો એટલે આપણે અગસ્ત્ય ઋષિ કોણ ટાઈપનું આશ્રમ ક્યાં આવેલું હતું એના માટે થોડી ઉપલક્ષ્ય ચર્ચા કરી છે અને અનુવાદ જોયો હવે આપણે શ્લોકના ભાવાર્થને સમજવાનો પ્રયત્ન કરીએ ઓકે અસ્તુ